હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં। આજે આપણે બનાવીશું પાણીપુરીની પૂરી। પૂરીનો લોટ બાંધવાની પરફેક્ટ માપ સાથે પૂરી બનાવીશું। તો ચાલો બનાવીશું। જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો। ઘઉંના લોટમાંથી પાણીપુરીની પૂરી બનાવવા 3/4 કપ ઘઉંનો જાડો લોટ લીધો છે। જે ભાખરી બનાવીએ છે ને તે કરકરો લોટ જ લીધો છે। તેમાં 1/4 કપ આપણે ઝીણો રવો એડ કરવાનો છે। તો ઝીણો રવો એડ કરવાથી ક્રિસ્પી રહે છે પૂરી લાંબા સમય સુધી। તો કુલ થઈને મેં અહીંયા 1 કપ લોટ લીધો છે, તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું। હવે તેમાં 1 પિંચ જેટલો જ પાપડ ખાર એડ કરવાનો। જો વધારે પાપડ ખાર એડ કરીશું ને તો પૂરી સારી નહીં બને। અને તેમાં મીઠું એડ નથી કરવાનું। લોટને બરાબર મિક્સ કરી લેવાનું અને એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ સહેજ કઠણ બાંધી લેવાનો। પૂરીમાં વધારે પાણી એડ કરીને લોટને જરા પણ ઢીલો નથી કરવાનો અને લોટને બાંધતી વખતે સારી રીતે મસળીને સ્મૂથ કરી લેવાનો। તો લોટ બાંધવામાં મારે અહીંયા 1/3 કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે। બસ આ રીતનો સહેજ કઠણ લોટ બાંધી લેવાનો। તમે જોઈ શકો છો કે આ રીતનો મેં અહીંયા લોટ બાંધી લીધો છે। હવે તેને 40 મિનિટ રેસ્ટ આપી દેવાનો અને તેના ઉપર ભીનું કપડું ઢાંકી દેવાનું। તો આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે। આ સ્ટેપ કરવાથી પૂરીમાં મોઇશ્ચરનો ભાગ રહે છે, જેથી આપણી પૂરી સારી બને છે। 45 મિનિટ પછી જોઈ લઈએ તો પૂરીના લોટ સારી રીતે પલળી ગયો છે અને એને ફરીથી પાછો 1 મિનિટ જેવો મસળી લેવાનો અને તેને નાના નાના આપણે લુવા કરી લઈશું। તો બસ આ રીતના તમે જોઈ શકો છો કે એકદમ નાના નાના લુવા કરી લેવાના છે અને હાથથી રાઉન્ડ શેપ આપી દેવાનો। તો એ રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈશું। તમે જોઈ શકો છો કે એકદમ સરસ મેં નાનો લુવો તૈયાર કર્યો છે। લુવા તૈયાર થઈ ગયા પછી પણ તેને ભીના કપડાથી ઢાંકતા રહેવાનું, જેથી લુવા સુકાઈ જાય નહીં। જો લુવા સુકાઈ જશે તો પૂરી સારી નહીં બને। હવે પૂરીને વણતા પહેલાં પાટલા ઉપર થોડું તેલ લગાવી દેવાનું અને વેલણ પર પણ થોડુંક તેલ લગાવી દેવાનું। તો કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો। હવે પૂરીને પાતળી વણી લેવાની। તો બસ આ રીતનું તમે 2-3 વેલણ મારશો ને એટલે આપણી પૂરી સરસ વણાઈ જશે। બસ આ રીતની તમે જોઈ શકો છો કે આ રીતની પાતળી પૂરી વણી લીધી છે। એ રીતે આપણે બધી પૂરી વણી લઈશું। હવે જેમ પૂરી વણાય ને તેમ એક પ્લાસ્ટિક ઉપર જ મૂકવાની, જેથી તળતા સમયે જ્યારે આપણે પૂરી લઈએ ત્યારે ખેંચાઈ જાય નહીં। જો અને એના ઉપર ભીનું કપડું ઢાંકી રાખવાનું, જેથી મોઇશ્ચરનો ભાગ રહે અને આપણી પૂરી સારી રીતે ફૂલે। તો તેલ ગરમ તમે જોઈ શકો છો કે થઈ ગયું છે। તેમાં આપણે આપણી પૂરી એડ કરી લઈશું અને એક પૂરી તળવાની છે। એક પૂરીને આ રીતે જારાથી પ્રેસ કરવાનું એટલે પૂરી ફૂલી જશે। તો એ રીતે તમે જો બીજી પૂરી પણ હું તમને બતાવું। તો એને પણ આપણે બસ આ રીતે જારાથી પ્રેસ કરીશું એટલે આપણી પૂરી ફૂલી જશે। એ રીતે આપણે બધી પૂરી તળી લેવાની છે। બસ આ રીતે આપણે બધી પૂરી તળી લઈશું। તો મારે આટલી પૂરી તમે જોઈ શકો છો કે આટલી પૂરી ફૂલી નથી। તો હું તમને એક પૂરી ભાંગીને પણ બતાડી દઉં। તો એકદમ પૂરી આપણી સરસ બની ગઈ છે। બસ તો રેડી છે આપણી પાણીપુરીની પૂરી। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।